માનનીય પ્રધાનમંત્રી શ્રી હોસ્પિટલ પરિસરના પ્રવેશ દ્વાર પર થોડીક જ સેકન્ડોમાં પહોંચી રહ્યા છે. માનનીય પ્રધાનમંત્રી શ્રીના કાફલાનું પરિસરની અંદર આગમન થઈ ચૂક્યું છે. સમગ્ર દેશની સર્વાંગી તંદુરસ્તીની ચિંતા કરતા માનનીય પ્રધાનમંત્રી પોતાના અમૂલ્ય સમયને ફાળવીને અહીંયા પધાર્યા છે. પ્રધાનમંત્રી શ્રીનો કાફલો પરિસરની અંદર પ્રવેશ પામી ચૂક્યો છે. થોડીક જ મિનિટોમાં આ મંચ પર તેઓ શ્રી ઉપસ્થિત થશે. સ્ક્રીન પર એમના જીવંત દ્રશ્યો આપણે નિહાળી રહ્યા છીએ. લોક હૃદયમાં બિરાજમાન વિકાસ પુરુષ, ઉર્જા પુરુષ અને ભારતના ઓજસ્વી, તેજસ્વી અને યશસ્વી પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વાગત સેવંતીભાઈ શાહે કર્યું અને હવે વિધિવત રીતે શ્રીમતી રસીલાબેન સેવંતીલાલ શાહ વિનસ હોસ્પિટલનું ઉદ્ઘાટન માનનીય પ્રધાનમંત્રી શ્રીના હસ્તે થઈ રહ્યું છે. આપણે સૌ શુભકામનાઓથી અને તાળીઓના ગડગડાટથી આ ઉદ્ઘાટનને વધાવીશું. સ્માર્ટ સુરતને એક સુંદર નજરાણું આ ઉદ્ઘાટન દ્વારા મળ્યું અને હવે માનનીય પ્રધાનમંત્રીજી વિનસ જ્વેલ પરિવાર અને અશક્તાશ્રમ પરિવાર સાથે પોતાની તસવીર આપી રહ્યા છે. દેશ અને વિદેશોમાં ભારતના ગૌરવને આકાશને આમતું બનાવનાર આપણા સૌના લાડીલા માનનીય પ્રધાનમંત્રીજી વિનસ પરિવારની હોસ્પિટલની ટૂંકી મુલાકાત, હોસ્પિટલમાં ઉપલબ્ધ વિવિધ વિભાગો અને સેવાઓને પોતાની હાજરીથી ઉર્જા સભર કરશે અને એમની હાજરીથી ઉત્સાહિત અને ઉર્જા સભર થયેલી આખી ટીમ વધુ સેવા કાર્યોમાં સક્રિય બની શકશે. અનેક કાર્યક્રમોની અતિ વ્યસ્તતા વચ્ચે પણ આયુષ્યમાન ભારતને ફોલોઅપ કરતું આરોગ્ય પુષ્પ સમાજના ચરણે અર્પિત કરવા માટે તેઓ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. મંચ પર આપણા લોકપ્રિય સાંસદો શ્રી આર પાટીલ અને દર્શનાબેન જરદોશ પધાર્યા છે. થોડીક જ ક્ષણોમાં મંચ માનનીય પ્રધાનમંત્રીની હાજરીથી વધુ ગૌરવાન્વિત બનશે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી એમને વધાવીશું. હોસ્પિટલની વિવિધ વિભાગોની મુલાકાત લેતા પ્રધાનમંત્રી શ્રીની હાજરી પરિસરને વધુ
ઉત્સાહી અને ઉર્જાસભર બનાવે તે સાવ જ સહજ અને સ્વાભાવિક છે. એક પણ છેવાડાનો માણસ આરોગ્ય સેવાથી વંચિત ન રહે અને સ્વસ્થ નાગરિકો દ્વારા સ્વસ્થ રાષ્ટ્રનું નિર્માણ થાય એવી શુભકામનાઓ કદાચ એમના હૃદયમાંથી અત્યારે અભિવ્યક્ત થઈ રહી છે. આરોગ્ય મંત્રી શ્રી કિશોરભાઈ કાનાણી મંચ પર પધારી ચૂક્યા છે. અશક્તાશ્રમ પરિવારના પ્રમુખ શ્રી હિતેશભાઈ લાયવાલા મંચ પર ઉપસ્થિત છે અને હોસ્પિટલ સાથે જેમનું નામ જોડાયેલું છે તે શ્રીમતી રસીલાબેન સેવંતીલાલ શાહ મંચ પર ઉપસ્થિત છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી આપણી સાથે થવા માટે સભાગૃહ તરફ પ્રયાણ થોડીક જ ક્ષણોમાં કરશે. હવેની એક ક્ષણ પણ આપણને કદાચ એક યુગ સમાન લાગે એવો આપણો પ્રેમ માનનીય પ્રધાનમંત્રીજી તરફ સૌનો વરસી રહ્યો છે. મારું ગુજરાત તે મારો આત્મા અને મારું ભારત તે મારો પરમાત્મા એવા જ એમના ઉદ્ગારો એમના કાવ્ય સંગ્રહ ક્ષણો આ ધન્ય છે એમાં સંગ્રહાયેલા છે. તેવા ગુજરાતને રાષ્ટ્રને અતિશય પ્રેમ કરતા આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી વિનસ હોસ્પિટલના વિવિધ વિભાગોની મુલાકાત સંપન્ન કરીને થોડીક જ ક્ષણોમાં આપણા આ સભાગૃહમાં મંચ પર ઉપસ્થિત થશે. સતત કાર્ય અને સતત કાર્ય એવી જેમની કર્મનિષ્ઠા છે તેવા લોકલાડીલા લોક હૃદય સમ્રાટ વિશ્વમાં જેમણે ભારતનું નામ યશ કીર્તિએ પહોંચાડ્યું છે તેવા શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણા શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણી વચ્ચે ઉપસ્થિત થશે. વિનસ જ્વેલ પરિવારના મોભી શ્રી સેવંતીભાઈ શાહ સાથે આદરણીય
પ્રધાનમંત્રીજી સભાગૃહ તરફ આવવા માટે નીકળી ચૂક્યા છે. નીતિમત્તા સાથે ગુણવત્તાસભર આરોગ્ય સેવાના સ્વપ્ન સાથેની શ્રીમતી રસીલાબેન સેવંતીલાલ શાહ વિનસ હોસ્પિટલ આજે આ શહેરને અર્પણ થઈ રહી છે. થોડીક જ સેકન્ડોમાં આપણી વચ્ચે પ્રધાનમંત્રીજી ઉપસ્થિત થશે. ભારત માતાના પનોતા સપૂત લોક હૃદય સમ્રાટ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું ભાવભીનું સ્વાગત છે. અને હવે હારથી સ્વાગત કરશે અશક્તાશ્રમના પ્રમુખ શ્રી હિતેશભાઈ લાઈવાળા. સાલથી બહુમાન કરશે વિનસ જ્વેલ પરિવારના મોભી શ્રી સેવંતીભાઈ શાહ અને સ્મૃતિ ભેટ અર્પણ કરશે શ્રીમતી રસીલાબેન પી શાહ. ગરવી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું સ્વાગત કરશે શ્રી હિતેશભાઈ લાઈવાળા. શ્રી સેવંતીભાઈ શાહ અને શ્રીમતી રસીલાબેન શાહ. માનનીય આરોગ્ય મંત્રી શ્રી કિશોરભાઈ કાનાણીનું સ્વાગત કરશે શ્રી હિતેશભાઈ લાઈવાળા. માનનીય સાંસદ શ્રી સી આર પાટીલજીનું સન્માન કરશે શ્રી સેવંતીભાઈ શાહ.
માનનીય સાંસદ શ્રી દર્શનાબેન જરદોશનું સન્માન કરશે શ્રીમતી રસીલાબેન શાહ. આજની આ મંગલ ક્ષણોમાં સ્વાગત પ્રવચન કરવા શ્રી સેવંતીભાઈ શાહને વિનંતી. દેશની સર્વાંગી તંદુરસ્તી માટે સતત કાર્યશીલ ઉર્જા પુરુષ પરમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, ગરવી ગુજરાતના વિકાસના કર્ણધાર માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજી, માનનીય આરોગ્ય મંત્રી શ્રી કિશોરભાઈ કાનાણીજી, માનનીય સાંસદ શ્રી આર પાટીલજી, માનનીય સાંસદ શ્રીમતી દર્શનાબેન જરદોશજી, આમંત્રિત વડીલો, ભાઈઓ, બહેનો અને અધિકારીગણ, દર્દીઓ માટે દેવદૂત સમાન ડૉક્ટરશ્રીઓ અને મીડિયાના મિત્રો, આજે અત્યંત આનંદનો દિવસ છે. અમારી હોસ્પિટલના ઉદ્ઘાટન માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી પધાર્યા છે. તેમનું અને આપ સૌનું ભાવભીનું સ્વાગત કરું છું. એથિકલ મેડિકલ પ્રેક્ટિસના ધ્યેય સાથે શરૂ થયેલી આ હોસ્પિટલના ઉદ્ઘાટન માટે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીથી વધારે શ્રેષ્ઠ કોણ હોઈ શકે? 18 વર્ષથી સત્તા પર અને તે પહેલા સત્તાધારી પક્ષના મહત્વના સ્થાનો પર હોવા છતાં તેમના પરિવારના સ્વજનો અને સંબંધીઓની જીવનશૈલીમાં ન આવેલો બદલાવ જ માન્ય શ્રી નરેન્દ્રભાઈની સિદ્ધાંત નિષ્ઠા અને પ્રામાણિકતાની વિશ્વને પ્રતીતિ કરાવે છે. ભારત સરકાર દ્વારા દેશના નાનામાં નાના વ્યક્તિને ઉત્તમ આરોગ્ય સેવા માટે શરૂ કરાયેલી આયુષ્યમાન ભારત યોજના દ્વારા દેશના કરોડો લોકોને લાભ મળશે તે પ્રશંસનીય છે. અમારું ધ્યેય પણ નીતિમત્તા સાથે ગુણવત્તાસભર આરોગ્ય સેવા પૂરું પાડવાનું છે. કોઈ પણ દર્દીને જરૂર કરતાં વધુ સમય હોસ્પિટલમાં રહેવું ન પડે, બિનજરૂરી કંઈ પણ ખર્ચ ન થાય અને સંતોષકારક સેવા મળે તે માટે અમે કટિબદ્ધ છીએ. આ માટે ડૉક્ટર સહિત સૌ કોઈનો હોસ્પિટલમાં સુંદર સહકાર મળી રહ્યો છે અને વધુને વધુ નિષ્ણાત ડૉક્ટરો અમારી સાથે જોડાતા થાય છે. ટ્રસ્ટના પ્રમુખશ્રી તથા ટ્રસ્ટીગણ દ્વારા સુંદર પ્રોત્સાહન સાથે સહકાર મળી રહ્યો છે. ભારત સરકાર, ગુજરાત સરકાર, સુરત મહાનગરપાલિકા તથા સૌ કોઈના સહકારથી આટલેથી જ ન અટકતા હોસ્પિટલમાં સારી એવી પ્રગતિ કરીને આપણે સંતોષ થાય એવી પ્રતીતિ કરાવશું. 1969માં મેં અને મારા ભાઈ રમણીકભાઈએ શરૂ કરેલી વિનસ જેલ કંપનીનું આ ગોલ્ડન જ્યુબિલી વર્ષ છે અને આ વર્ષમાં વિનસ જલ પરિવાર દ્વારા આ હોસ્પિટલ સમાજને સમર્પિત થઈ રહી છે તેનો આનંદ છે. હોસ્પિટલમાં અમારા પરિવારમાંથી સૌથી વધુ સક્રિય દંપતી હિતેશ અને ક્રિનાની આજે મેરેજ એનિવર્સરી છે. એ સોનામાં સુગંધ જેવું છે. મારા પરિવારની ત્રીજી પેઢીએ વહેલી સવારથી મોડી રાત સુધી કાર્યરત રહીને તથા વિનસ જ્વેલ પરિવારના સૌ સભ્યોએ કરેલ સુંદર કાર્યથી હું ગદગદિત છું. અત્યંત વ્યસ્તતા વચ્ચે
સમય ફાળવીને પધારેલા માનનીય પ્રધાનમંત્રી શ્રીજીનો હૃદયપૂર્વક ઋણ સ્વીકાર કરું છું. માનનીય મુખ્યમંત્રી શ્રી તથા મહાનુભાવોએ અહીં પધારી પ્રસંગને શોભાયો તે બદલ હૃદયપૂર્વક આભારી છું. માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી, માનનીય કલેક્ટર શ્રી, માનનીય પોલીસ કમિશનર શ્રી તથા તેમના સાથીઓએ આપેલા સુંદર સહકાર બદલ તેમજ મીડિયા સહિત આપ સૌ આમંત્રિત અતિથિઓનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અને હવે હૃદયના પૂર્ણ આદર સાથે આપણા સૌના આદરણીય પ્રધાનમંત્રી શ્રીને એમના ઉર્જાસભર ઉદ્બોધન માટે વિનંતી કરીએ છીએ. ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભાઈ શ્રી વિજયભાઈ, મંત્રીમંડળના એમના સાથી ભાઈ કિશોરભાઈ, સંસદના અમારા સાથી સી આર પાટીલ, જરદોશબેન, મંચ પર ઉપસ્થિત સર્વે મહાનુભાવો, સેવંતીભાઈનું પરિવારજનો, અને મારે માટે સૌભાગ્ય છે કે ખૂબ ટૂંકા સમયમાં મને ગુજરાતમાં 2 આધુનિક હોસ્પિટલ એનું ઉદ્ઘાટન કરવાનું સૌભાગ્ય મળ્યું. અમદાવાદમાં વીએસ હોસ્પિટલ સાથે સરદાર વલ્લભભાઈ પટેલના નામ સાથે એક અત્યંત આધુનિક હોસ્પિટલનું નિર્માણ થયું છે. અને આજે અહીંયા જ્યારથી અમારા સેવંતીભાઈ આ કારોબાર સંભાળ્યો, અને સેવંતીભાઈનું એવું છે કે એ ચાલે છે કે દોડે છે ખબર જ ન પડે. જેટલા વર્ષથી હું એમને જોઉં છું 1 ગ્રામનો વજનનો ફરક નથી પડતો. અને વિશેષતા મૂલ્યોની જીવનમાં જ્યારે હું મુખ્યમંત્રી હતો અને વિદેશમાં ડેલિગેશન જતા હોય એમાં મારો આગ્રહ હોય કે સેવંતીભાઈ સાથે હોય તો સારું, આવે કોઈ વાર, પણ એક પણ નિયમમાં બાંધછોડ ન કરે. મૂલ્યો પ્રત્યે એમની જે પ્રતિબદ્ધતા છે. થોડા દિવસ પહેલા સેવંતીભાઈ એમના પરિવારજનો બધા દિલ્હી આવ્યા હતા અને ખૂબ વિસ્તારથી આખા એ પ્રોજેક્ટની એમણે મને વાત કરી અને એમનું પરિવાર કેવી રીતે આમાં હવે ખૂંપી ગયું છે અને ભવિષ્યની એમની યોજનાઓ શું છે. એમનો આગ્રહ હતો કે હું આ હોસ્પિટલમાં જરૂર આવું. સેવંતીભાઈ સાથેનો સંબંધ એટલો જૂનો એટલે આપણે ના ન પાડી શકીએ. તો એક પરિવાર ભાવને કારણે, આત્મીયતાને કારણે, અને મનમાં હંમેશા આદર રહ્યો છે એમના માટે, એમના પરિવારજનો માટે. વ્યાપાર જગત, વ્યવસાયિક જગતમાં કોઈ પણ પ્રકારના મૂલ્યોમાં કોમ્પ્રોમાઇઝ કર્યા વગર વેપાર રોજગાર પણ સરસ કરી શકાય છે, સેવા પણ સરસ કરી શકાય છે, અને સમગ્ર વ્યાપક કુટુંબને સાથે રાખી પણ શકાય છે. આ બધી બાબતો સેવંતીભાઈ પાસેથી જોવા મળે. હોસ્પિટલ મેં જોઈ, મારે એમ કહેવું પડે કે સર્વ સુરતને નહીં, સમગ્ર ગુજરાતને આરોગ્ય ક્ષેત્રે એક નવું નજરાણું મળ્યું છે. અત્યાર સુધી એમણે પથરા ચમકાવ્યા,
ડાયમંડ બનાવ્યા અને હવે એમનું મન નર સેવા નારાયણ સેવા અને આપણે ત્યાં મંત્ર છે સર્વે ભવંતુ સુખિન સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ માં કચ્ચિત દુર્ભાગ ભવે એ ભાવ સાથે એમણે આ એક નવી શરૂઆત કરી છે મારા તરફથી એમને અનેક અનેક શુભકામનાઓ છે એ વાત નિશ્ચિત છે કે કોઈ પણ રાષ્ટ્રની પ્રગતિમાં તેમના નાગરિકોનું જીવન ચાહે શિક્ષણ હોય સ્વાસ્થ્ય હોય એમની ક્ષમતા હોય એમનું સ્કિલ હોય આના ઉપર નિર્ભર કરતું હોય છે આપણો દેશ પણ સ્વસ્થ બને આપણી આવતીકાલ સ્વસ્થ બને એના માટેની વ્યાપક યોજનાઓ લઈને વર્તમાનમાં ભારત સરકાર કામ કરી રહી છે જન્મથી લઈને બુઢાપા સુધી દરેક ડગલે ને પગલે સ્વાસ્થ્યની બાબતમાં ભારત સરકારનું રાજ્ય સરકારનું ઇન્ટરવેન્શન છે ક્યાંક ને ક્યાંક એને મદદ કરવાની કોશિશ છે વ્યવસ્થા સુવિધા પહોંચાડવાનો પ્રયાસ છે પ્રસૂતા માતા ઉત્તમ બાળકના જન્મને માટે પણ એ જરૂરી છે કે માતા સ્વસ્થ હોય અને પોષક આહાર માટે 6,000 રૂપિયા આ ગર્ભવતી ગરીબ માતાને આપવાની વ્યવસ્થા આજે ખૂબ મોટું બાલ મૃત્યુ દર અને માતા મૃત્યુ દરમાં ઘટાડો કરવામાં ઉપયોગી થયું છે એટલું જ નહીં સ્વસ્થ માતૃત્વ યોજના એના દ્વારા પણ ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરી કારણ કે આપણે ત્યાં દાયણબાઈ અને ગામડામાં જે રીતે ચાલતું એમાં ક્યારેક બાળક મરી જાય ક્યારેક માતા મરી જાય ક્યારેક માતા અને બાળક બંને મરી જાય પરંતુ હવે ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરીને કારણે હોસ્પિટલ ડિલિવરીને કારણે એની સંખ્યા પણ વધતી જાય છે અને પ્રમાણમાં મૃત્યુ પામનારાઓની સંખ્યા પણ ઘટતી જાય છે સ્વસ્થ બાળકોના જન્મ થઈ રહ્યા છે બાળક જન્મ્યા પછીનું મોટું કામ છે ટીકાકરણ પહેલા પણ થતા હતા અને ટીકાકરણ અમારી સરકારમાં થાય છે અમે એમ નથી કહેતા કે ટીકાકરણ અમે જ શરૂ કર્યું છે આ તો શ્રેયાંશબેન જોયા એટલે મને યાદ આવ્યું પણ પહેલા ટીકાકરણનો જે દર હતો એ બહુ ચિંતાજનક હતો બજેટ વપરાય લોકોના ટીએડીએ થાય પરંતુ ટીકાકરણ થતું નહોતું અમે એક ઇન્દ્રધનુષ યોજના બનાવીને એક મોટું કેમ્પેન ચલાવ્યું અને વધુમાં વધુ માતાઓ બહેનોને ઇન્દ્રધનુષનો લાભ મળે અને પહેલાની તુલનામાં અનેક ઘણું ટીકાકરણનું કામને વ્યાપક બનાવી દીધું છે અને જેના કારણે બાળક અને માતા એના ભવિષ્યમાં કોઈ નવી તકલીફો ના આવે આના માટેની એક રક્ષણાત્મક વ્યવસ્થા થાય છે જેમ હેલ્થકેરની વ્યવસ્થાની આવશ્યકતા છે એવી જ રીતે પ્રિવેન્ટિવ હેલ્થકેર પણ એટલી જ મહત્વની છે અને પ્રિવેન્ટિવ હેલ્થકેરમાં સ્વચ્છ ભારત અભિયાન જે ચલાવ્યું છે સેનિટેશન મને યાદ છે જે દિવસે મેં લાલ કિલ્લા પરથી પ્રધાનમંત્રી બન્યા પછી પહેલી વાર સ્વચ્છતાની વાત કરી તો ઘણા લોકો મજાક ઉડાવી આ કેવો પ્રધાનમંત્રી છે લાલ કિલ્લા પરથી શૌચાલય બનાવવાની વાત કરે છે પરંતુ આજે અમે જ્યારે સરકારમાં આવ્યા ત્યારે દેશમાં 38% કવરેજ હતું આજે 98% પહોંચી ગયું આપ કલ્પના કરી શકો છો માતાઓ બહેનો કેટલા આશીર્વાદ આપતી હશે જેમને શૌચાલય માટે સૂરજ ઉગતા પહેલા અથવા તો સૂરજ ઢળ્યા પછી જવાબ સુધી રાહ જોવી પડતી હતી અને કેટલી તકલીફ થતી હશે પરંતુ આ બધી ચીજો એક પછી એક હેલ્થ કેરના સેક્ટરમાં ઘણા લોકોને યોગાની મજાક ઉડાવવામાં મજા આવી ખૂબ ટીકાઓ કરી
જાતની બધી ચીજો કરી, પરંતુ આજે વેલનેસ માટે યોગાના મહાત્માને ન સિર્ફ ભારત દુનિયાએ સ્વીકાર કર્યો છે, સમગ્ર વિશ્વ. એટલે માત્ર હોસ્પિટલ અને દવાના ડોઝ, ઓપરેશનો એટલી જ વ્યવસ્થાઓ નહીં, પ્રિવેન્ટિવ દ્રષ્ટિથી પણ શું કરી શકાય એની બાબતમાં આપણે આગળ વધ્યા. હમણાં ભારતે આયુષ્માન ભારત યોજના બનાવી છે, અને જે દિવસે આયુષ્માન ભારતની યોજના થઈ હતી, તમે જરા ગુજરાત સમાચાર કાઢીને જોશો, બીજા છાપાઈ જોઈ શકો, ટીવી જોઈ શકો. ઓહો હો હો હો, એવા બધા અમારા વાળ નોચી લીધા હતા. પૈસા ક્યાં છે, થશે ક્યાંથી, શું થશે, ઠીકણું થશે, ફલા કોઈ આમ છેડો જ નહોતો રાખ્યો. આજે આટલા ટૂંકા સમયમાં 100 દિવસ તો હમણાં પૂરા થયા છે. એવા લોકો જે જીવનમાં કલ્પના નહોતી કરી શકતા કે હવે આ બીમારીમાં કોઈ ઓપરેશન થઈ શકે, હોસ્પિટલ જઈ શકાશે. સરકારી મોટી હોસ્પિટલમાં જવાનું પણ જેનું સપનું નહોતું, આજે લગભગ 70-75% પ્રાઇવેટ હોસ્પિટલ અને 25-30% સરકારી હોસ્પિટલ. આટલા ટૂંકા ગાળામાં 10 લાખ લોકોએ એનો લાભ લીધો છે, અને એક કાણી પાઈ ખર્ચા વગર. અને યોજનાનું કવરેજ 50 કરોડ લોકો માટે છે. આ દુનિયાની સૌથી મોટી યોજના છે. મધ્યમ વર્ગ પરિવારમાં પણ એક જણને બીમારી આવે તો આખું પરિવાર માંદું પડી જાય. એ મધ્યમ વર્ગમાંથી ગરીબી તરફ સરકી જતા વાર ન થાય, અને ગરીબ માનવીના ઘરમાં બીમારી આવે તો આખું પરિવાર તબાહ થઈ જાય, જીવવાના સાંસા પડી જાય. આટલી ગંભીર પરિસ્થિતિ પેદા થતી હોય છે, એની ચિંતા કરવાનું કામ આયુષ્માન ભારત યોજના દ્વારા કર્યું. 50 કરોડ પરિવાર લોકોને, અને 50 કરોડ એટલે દુનિયાની મોટામાં મોટી યોજનાનો મતલબ શું? અમેરિકા, કેનેડા, મેક્સિકો, આ ત્રણેયની કુલ જનસંખ્યા જેટલી છે એટલા લોકોને ભારતમાં આયુષ્માન ભારત યોજનાનો લાભ મળે. આજે ડેલી દેશમાં આવા ગંભીર મુસીબતોમાં ફસેલા કુટુંબો જે 3-4 વર્ષથી મૃત્યુની રાહ જોતા પડ્યા હતા, સરેરાશ રોજના 10,000 લોકો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. અને હું જોઉં છું કે આવનારા દિવસોમાં આનો લાભ વધવાનો છે. અને આનું એક મોટું પરિણામ એ થવાનું છે કે દેશમાં મોટા પાયા પર ટિયર 2, ટિયર 3 સિટી, ચાહે બારડોલી જેવા શહેરો હોય, નવસારી જેવા હોય, પારડી જેવા હોય, આવા શહેરોમાં નવા હોસ્પિટલોની શક્યતા ઊભી થવાની છે. ભારતની અંદર હેલ્થ સેક્ટરમાં પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ અને પ્રાઇવેટ બિઝનેસ માટેની મોટી સંભાવના ઊભી થવાની છે. અને એના કારણે મોટા પાયા પર મેડિકલ કોલેજો, મોટા પાયા પર આપણા યુથને મેડિકલ એજ્યુકેશન માટેની વ્યવસ્થાઓ, એક નવું આખી ઇકોસિસ્ટમ ઊભી થવાની છે. અને જેનો લાભ ભારતને સ્વસ્થ બનાવવાની દિશામાં બહુ અહેમ ભાવ રહેશે એવો મને વિશ્વાસ છે. અને મને ખુશી છે કે આ હોસ્પિટલ પણ આયુષ્માન ભારત યોજના સાથે જોડાયું છે. ગરીબમાં ગરીબ માનવી પણ આ હોસ્પિટલનો લાભ લઈ શકે, અને એની જે કંઈ ખર્ચો થશે એ ખર્ચો ભારત સરકાર ચૂકવશે. આના માટે થઈને પણ વ્યવસ્થા થઈ છે. આવનારા દિવસોમાં હેલ્થ સેક્ટરને મજબૂત બનાવવા માટે હવે એક જેનરિક મેડિસિન તરફ ગયા. જે દવા, જે લોકો ડાયાબિટીસ, જેમના દરેક ઘરની અંદર એક વડીલ હોય, રોજ એને કંઈ ને કંઈ દવા લાવતી જ પડતી હોય. મધ્યમ વર્ગનો પરિવાર હોય, સંયુક્ત પરિવાર હોય, બા બાપુજી મોટી ઉંમરના થયા હોય, કંઈ ને કંઈ રોજ એક દવા લાવવી જ પડતી હોય. જેનરિક દવાનું આખું અભિયાન ચલાવ્યું. 5,000 જેનરિક દવાના સેન્ટર્સ ઊભા કરી દીધા. બીજા વધારે કરવાનું અભિયાન ચાલી રહ્યું છે. અને જે દવા 300માં મળતી હોય એ 30માં મળે એની વ્યવસ્થા કરી દીધી છે. ખૂબ મોટા પાયા પર દવાની પાછળ ખર્ચના ભારણમાં ઘટાડો થાય એવી અનેક દવાઓની કિંમતમાં ઘટાડો થાય છે. કોઈમાં 70% ઘટાડો, કોઈમાં 50% ઘટાડો, કોઈમાં 40% ઘટાડો. પરંતુ
સામાન્ય માનવીને મદદ મળે એવું કામ થયું છે. કઠિન કામ છે. ફાર્મસી ક્ષેત્રના બધા લોકોને નારાજ કરીને કરવું પડે એવું કામ છે, પણ કર્યું, કારણ કે દેશના સામાન્ય માનવી માટે કરવાનું. એવી જ રીતે હાર્ટના ઓપરેશન હોય, સ્ટેન્ટ લગાવવાના હોય, ની ઓપરેશન હોય, 2 લાખ, 1.5 લાખ, 3 લાખ સ્ટેન્ટ મોંઘા. આ કંપનીઓ સાથે વાત કરીને સ્થિતિ એવી બની ગઈ કે કેટલીક ચીજોની કિંમત 30% કરી નાખી, 40% કરી નાખી. ગરીબ માણસને ની ઓપરેશન કરાવવાનું હોય કે સ્ટેન્ડ મુકાવવાનો હોય, એના ખર્ચામાં ઘટાડો કરી દીધો. એક પ્રકારથી સમાજ જીવનની વ્યવસ્થા માટે આરોગ્યના ક્ષેત્રે, ચાહે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ હોય, ચાહે પ્રિવેન્ટિવ હેલ્થ કેરનું કામ હોય, ચાહે હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટનું કામ હોય, આપણે કામ કરતા રહ્યા છીએ. આપણે ત્યાં ગુજરાતમાં પણ, હું જ્યારે મુખ્યમંત્રી હતો ત્યારે આ બધા નેતાઓ ભાષણ કરે પણ એમના વિરુદ્ધમાં કોઈ કંઈ કહે નહીં. આપણે ત્યાં ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી પટ્ટામાં એકેય સાયન્સ સ્ટ્રીમની સ્કૂલ જ નહોતી. બોલો, હવે સાયન્સ સ્ટ્રીમની સ્કૂલ જે આદિવાસી પટ્ટામાં ના હોય તો મેડિકલ કોલેજમાં વિદ્યાર્થી જાય ક્યાંથી, મેડિકલનો વિદ્યાર્થી બને ક્યાંથી, અને આરક્ષણ જે થયેલું છે, અનામત મળેલી છે, એનો લાભ ના લઈ શકે. હું મુખ્યમંત્રી બન્યો પછી અહીંયા સાયન્સ સ્ટ્રીમની શાળાઓ આદિવાસી વિસ્તારમાં શરૂ કરી અને એમાંથી મેડિકલની અંદર બાળકો ભણવા લાગ્યા. અને આજે ગુજરાતની અંદર લગભગ વર્ષે એક નવી મેડિકલ કોલેજ બનાવવાની દિશામાં આપણે સફળ રહ્યા છીએ. બાળકો માટે જે સીટો હતી એમાં પણ મોટા પાયા પર વૃદ્ધિ કરી છે. મેડિકલ સીટોમાં એનો લાભ પણ ગુજરાતના બાળકોને મળ્યો છે. કહેવાનું મારું તાત્પર્ય આ છે કે સર્વાંગીણ વિકાસને માટે થઈને અમે જ્યારે કામ કરી છે ત્યારે એક મહત્વપૂર્ણ નિર્ણય, ખાસ કરીને સવર્ણ સમાજની અંદર એક આક્રોશ, એક અપેક્ષા, અને આરક્ષણના મુદ્દા પર ઘણી બધી રહી. બહુ જ મોટી હિંમત કરીને ભારતના સંવિધાનમાં અમે પરિવર્તન કર્યું છે. અને સંવિધાન પરિવર્તન સિવાય આ વાત શક્ય નહોતી બનવાની. એ વાત અમે ડંકાની ચોટ પર કહેતા હતા, પરંતુ કેટલાક રાજકીય પક્ષો એના રાજકીય રોટલા શેકવા માટે આ વાત સ્વીકારતા નહોતા. આજે અમે સંવિધાન સંશોધન કર્યું અને સવર્ણ સમાજના ગરીબ બાળકોને 10% આરક્ષણ પાકું કરી દીધું. અને હું ગુજરાત સરકારને અભિનંદન આપું છું કે એણે સૌથી પહેલા લાગુ પણ કરી દીધું. શિક્ષણમાં, નોકરીમાં સવર્ણ સમાજના ગરીબ પરિવારોનો લાભ મળશે. અને એ બાબતની પણ કાળજી રાખી કે જેમને મળે છે એમાંથી એક તસુ પર પણ ઘટાડો નહીં થાય. નવી વ્યવસ્થા ઊભી કરી અને અવસરો ન ઘટે એટલા માટે શિક્ષણની અંદર 10% સીટો વધારવાનો પણ નિર્ણય કરી લીધો, જેથી કરીને એક સ્વસ્થ વિકાસની દિશા પકડાય એવું એક મોડેલ સમાજમાં તણાવ પેદા કર્યા વગર ઊભું કરવાનું અમે કામ કર્યું છે. સમાજની સેવાને માટે શાસન વ્યવસ્થાનો સમર્પણ ભાવથી ઉપયોગ, એવા એક ભાવ સાથે એક ઉત્તમ કામ ચાલી રહ્યું છે. હું આજે સેવંતીભાઈને, એમના પરિવારજનોને, એમના આ સાહસ માટે, એમના આ સેવા ભાવ માટે, એમના આ સમર્પણ ભાવ માટે હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને સાથે સાથે અનેક અનેક શુભકામનાઓ આપું છું. અને ભારત સરકાર વતી પણ હું આશ્વાસન આપું છું, વિશ્વાસ આપું છું કે સેવાના આ કામમાં સરકાર પણ ખભે ખભો મિલાવીને આપની સાથે રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપ સૌનો આભાર, ધન્યવાદ. હોસ્પિટલ કેમ્પસમાં આપ સૌ માટે
અલ્પાહારની વ્યવસ્થા રાખેલી છે. આપ સૌને ત્યાં પધારવા માટે આગ્રહભરી વિનંતી છે. આશા છે કે આપ ત્યાં પધારીને લાભ આપશો. શ્રીમતી રસીલાબેન સેવંતીલાલ શાહ વિનસ હોસ્પિટલ અને અશક્તાશ્રમ પરિવારના આમંત્રણને માન આપીને આપ સૌ મહાનુભાવો અહીંયા પધાર્યા તે માટે આપ સૌનો હૃદયપૂર્વક આભાર. ધન્યવાદ.